અથાગ મહેનત અને એક શિક્ષકોની ટીમ શિક્ષણ જગતની અંદર શિક્ષણ આપવું એ બહુ સહેલું છે, પણ એ શિક્ષણ જે બાળકના હૃદય સુધી પહોંચાડવું એ વિઝનના હૃદય આનંદના કાર્યક્રમમાં આપ માણી રહ્યા છો. સાથે સાથે હેલ્ધી બેબી કોમ્પિટિશનના આ અનેરા ચેમ્પિયન વિજેતા ભૂલકાઓ જે સરસ મજાનું પોતાનું હેલ્થ રાખે છે, બોડી પણ હેલ્ધી છે, જેમની આંખો પણ હેલ્ધી છે, જેમની ભાષા પણ હેલ્ધી છે, જેમના કપડાં પણ હેલ્ધી છે, જેમના મમ્મી પપ્પા પણ હેલ્ધી છે અને સંસ્થાના ટ્રસ્ટીઓ પણ હેલ્ધી છે. અને એ હેલ્ધી હોય તો બાળકોને હેલ્ધી રાખી શકે. જોરદાર તાળી પાડી દઈએ આપણે આ હેલ્ધી ગ્રુપને, ફરીથી જોરદાર તાળી. ક્યાં બાત છે.